બાપલો એક રાજા રાવણનો ઢોલિયો મારો બાપલો હોનાના આભૂષણ પહેરી જ્યારે મનોહર નાર હુતી નજરાતની રાત બની બેકલી રાત ગજબ થઈ ગયો અને કાળોતરો નાટ થઈને એમ કહેવાય છે ભુણાવા માંડ્યો ત્યારે રાજા રાવણને એમ થયું કે મારી ઘરે ભૂત પલિત ક્યાંથી જાય ગા બાપ કોણ સાધુ કે હું આયુનો આગેવાન વીર ખેતલો છો આ જગત 33 કરોડ દેવને છોડી દે નકર આઈને નો જાવ કાલે નો જાવ બાપ પણ એ વીર ખેતલો આવ્યો પણ કેવો બાપ જાપડા જેથી દીધું પડે તેથી આજે મને એક ટપોરો મારજે બાપ હે પણ મારી મોમાઈ તો મોમાઈ પણ મારી મેલડી કે હે મારા જાપડા આજ દુનિયાના ગમે ખૂણે દુશ્મન માર માર કરતો આવતો હોય મને એક ટપોરો મારો માં કદાપી દુશ્મન બંદૂક ફોડે જો એને બંદૂક માંથી એકવાર ફૂલ નો વરખાવું ને તો ધરતી માથે હું મોમાઈ મેલડી નો હોય બાપ હોય મેલડી નો હોય બાપ હોય
સાચા કહીશ. અત્યારે આ યુગ એવો છે, દુનિયા મતલબી કહેવાય બાપ, દુનિયાની માલિપા. હા, આખું વિશ્વ ફરી લ્યો મારો બાપલો. જેથી તમારી માથે દુઃખ પડે, તમારી માથે વિપત પડે, હા દુઃખ પડે, દોયલી વેડા પડે, વિપત પડે, ત્યારે હગાવાલાને ફોન કરો ને તો ઈ એમ કે હું તો બહાર ગામ છું ભાઈ, કા તો કે હું તો કઈક કામમાં હોઉં ભાઈ. હા, આ દુઃખની વેળા સુખમાં તો બધાય ભેરું બની જાય બાપ. સુખમાં હાંભરે સાયદી, દુઃખ પડે હાંભરે મારી મોમાઈ, મારી નાગ બાપાની મેલડી. પણ જેથી મારા દીકરા દુઃખ પડે, એકવાર હુબેડીના મઠ મંદિરની માલિપા આવીને મને મોમાઈને મને મેલડીને ટકોરો માર્યો. ભાગમાં જો બે વાતું ન માંડું તો હું ઝાપડાનો ધર્મ નો મારી મોમાઈ મોમાઈ હું ભણું મારી મોમાઈ માને બાપ રે. મારો ઝાપડાનો ટેકો મારી મોમાઈ મારી માતા હે બાપ. કાકા મોડા પેટ ભરા રૂપું આવે ને નો બોલે તો હૈયા ફટ મોડા જાય મને પેલા કદમ મગડા ઈદી ભલા કાગડા પગલા સરકી પાક જેના કદમ ની એક હોય. આ તો મારો બાપલો ભાવ જોવા વાળી દેવ છે બા કે હુબેડીની પાદરની માલિપા માતાજી મોમાઈના આણહદ મારી મેલડીના માંડવા થઈ ગયા, પણ એકવાર મારી મેલડી મારી મોમાઈ એમ કે જાજા બા મારો વિશ્વાસ રાખી અને મારા જાપડા મારા નામની ધર્મની થાંભલી રોપી દો બા. હુબેડીના પાદરની માલિપા બે ઘડી જો કદાચ મારા હાથની છાયા કરું અને હુબેડીના પાદરની માલિપા જો કોઈનું રૂવાડું વાંકું થવા દઉં તો ધરતી માથે મને મોમાઈને મેળવીને કોઈ ન વચ્ચે
કોઈ રાગ વાલો હોય તો કારેગો રાગ. આ કોઈ જગતના દંગામાં જોઈજો માતાજીના કારેગા રાગની માલિપા બોલાવે ને ધરતીના કોઈ શેડાની માલિપાથી હોટલ મૂકી નાગણ થઈ નો આવે તો મારી મેલડી નો પણ કેવો બા મારો નો ધાલાનો મારી મેલડી. ભગની માલિકા જો કદાચ હાથ દીધો થવું તો હું મોમાં મેળવી નાખવા.
કડવી લાગે કાગડા, કડવી લાગે. એક મારી જાપરાની મોમાની, એક મારી નાગ બાપાની મેલડી કદાચ આવી હોય સાહેબ, હજી લગી આ હાથમાં ગંજી પતો નથી ચાલ્યો, પણ બધા એમ કહે છે કે એમાં 52 પત્તા આવે. મને એટલી ખબર પડે એ 52 પત્તામાંથી હુકમનો એક એકો ખેંચી લ્યો પછી 51 પત્તા નકામા થઈ જાય. માલિકા હુકમનો એકો હોય ને તો મારી મેલડી છે બાપ. દાદા ગમે એવડું દેવું હોય, ગમે એવડું જોર હોય, ગમે એવડું ઝપટ્યું હોય, દેખાય મારી મેલડીના મોઢા આગળ. અરે ઘડીના છઠ્ઠા ભાગમાં એના રેડ નો થઈ જાવ તો હું જાપડાની મેલડી નો. ટપોરો નો દેવાય, જેનામાં કઈક ભક્તિ ને કઈક બેલેન્સ હોય ને એ જ માતાજી ટપોરો મારે, બીજા મારે નહીં. આ ઘણી જગ્યાએ જો આપણે કે માંડલામાં ગયા હોય ને, માંડલામાં એટલે કાંઈ ખબર ન પડતી હોય, વાતની ખબર ન હોય, અહીંયા શેરે બેઠા બેઠા કહેતા હવે હાલ ને માડી તારે ટપોરો નો મરાય, આ મેલડી છે બાપ. તમારે બેંકની માલિકા તમારા પૈસા પડ્યા હોય ને તો તમે એટીએમ ભરાવો તો નીકળે, નકર નો નીકળે. એ માને ટપોરો મારવો હોય તો તમારી ભક્તિનું કાંઈક બેલેન્સ હોવું જોઈએ, નકર કાંઈ નીકળે નહીં ભલામણા. હે પણ દાદા મારા દીકરા મેલડી જેવું ધર્મ કદાચ આવ્યું આ પાછળની માલિકા. મેલડી હું છે એવું તમને કહી દઉં, આ પૂજા બાબાની મેલડીનો માંડવો, બાબાની મેલડીનો માંડવો. આ મેલડી કરે એવું કોઈ નો કરે, મેલડી આપે એવું કોઈ નો આપે. તો મારે આજે મારી મેલડી શું છે ને ઈ કેવું કે આ પાત્રની માલિકા. તમને કહું શબ્દો સામું ધ્યાન દેજો સાહેબ તો મજા આવશે, સાહેબ તો મજા આવશે. આ મંડલીપુરના જુગ જાડવે મારી મેલડીના નામની ધર્મની થાંભલી રોઈપીશ બાપ. દાદા બાપ આજ હું મેલડી જેવું ધર્મ કહું છું. મેલડી હું કરી બતાવે એ કહું છું હો. મારી મેલડીના નામની ધર્મની થાંભલી રોપી આ માંડવામાં માણા તો ધૂણે કાંઈ કે એમાં જીવ છે. માણા તો ધૂણે કાંઈ કે એમાં જીવ છે ભાઈ. પણ દાદા હું મેલડી જેવું ધર્મ અધરી રાત બને મેઘલી રાત મંડલીપુરના આંગણાની માલિકા માણા તો ધૂણે. મેઘલી રાતના ગજરે જો એકવાર મંડલીપુરના પથ્થરને પાણા નો ધૂણાવું તો હું મેલડી નો હોય.
ખેતર ખેડાય ખેતી ખેડાય પણ મારી મેલડીનો રાફડો જગતમાં કોઈથી ખેડાય નહીં અને જેને જેને મારી મેલડી મારો બાપલો જો કદાચ એને વાતું કરતી હશે ને આ તો એને લાગે શબ્દ બીજાને નો લાગે સાહેબ કે મારી મેલડીના નામના શબ્દ છૂટે ધરતીના ઘડીના છઠ્ઠા ભાગમાં જો આવીને ઊભી રહે ને ઈ જ મેલડી ટપોરો ખાઈ મારી મેલડી નો હોય આટલું બધું માણા બેઠું છે જેના કર ભાગલાની માલિકા મારી મેલડી પૂજાતી હોય ને બાપ અને તમારા ગઈઢિયાએ જો વેસી નો નાખી હોય ને બાપ અને તમે ક્યાંય અડાડે નો દેલી હોય એકવાર મારી મેલડીના નામની ડાક વાગે ને જ્યાં બેઠા હોય ત્યાં મારી મેલડીનો હુબકો નો આવે તો મારો બાપો મારી મેલડીને ખોટી નાખી દે મેલડી રોઈકી રોકાય નહીં તો આટલું બધું મારા બેઠું જેને મારી મેલડી પૂજાતી હોય જો એક હાકલો નો આવે તો મારી મેલડીને ખોટી નાખી દે બરાબર જેના ઘરમાં મારી મેલડી પૂજાતી હોય જો ખોદી નાખી દેજો જો આજ નો આવે તો જ્યાં તમે બેઠા હોય તમે ઘરે ઢૂપેલું ફેરવતા હોય અગરબત્તી કરતા હોય આજ રાવણનો દીકરો એના નામની ડાક વગાડી જો એનો એક હાકલાનું કહેતો હોય જો કદાચ નો આવે તો મારી મેલડી ખોદી નાખી દેજો અરે બાપ એકવાર મારી મેલડીને યાદ કરું ને જો ઘડીના છઠ્ઠા ભાગે આવીને ઊભી નો રહે ને તો એ મારી મેલડી નો હોય બાપ ઉગતાની મેલડી કેવી
બાંભવાના માંડવડે મારી મેલડી આવે આવે પણ મારી મેલડી એકવાર બોલે જોઈ ન થાય તો ધરતી માથે મારી મેલડી ને ખાતે ખોટ હોય કાંઈક સારું કામ માણાથી થઈ જાય એટલે એમ કે મેં કર્યું થોડુંક શબ્દ આમાં ધ્યાન દેજો સાહેબ બહુ મજા આવશે કાંઈક સારું કામ થઈ જાય મારો કહેવાનો અર્થ તમને એ છે તમારાથી કદાચ કોકનું સારું થઈ જાય ને તમારાથી કોકનું ભલું થઈ જાય તો ખાલી એટલું કહેજો મારી માતાજીએ કરાવ્યું જો મધમાં બેઠી બેઠી દાંત ન કાઢે તો ડાક મૂકી દઉં સાહેબ હા એકવાર એટલું કહેજો કે જે કર્યું એ મારી માતાએ કર્યું બા પણ ઘડીના છઠ્ઠા ભાગમાં જો તમને ક્યાંય પાછા પડવા દે તો ધરતી માટે તમારું ધર્મ ન હોય અને આપણે કાંઈ કરી થતું નથી ભાઈ આ જે કરે એ આ માતા જ કરાવે એની ઈચ્છા હોય આટલું બધું માણા હું તમને કહું બેઠું આના ઈચ્છા વગર પથ્થર પાંચ હલતા નથી સાહેબ માતાજીના માંડવા અત્યારે ડેલી જો તો થાય છે પણ એમને થઈ નથી જતા દાદા આનો હુકમ હોય આની રજા હોય તો જ માંડવો થાય નકર ઘણા લાખો પતિ એમ કે છે કે રાવણદેવ પોર તો કરવો જ છે પણ હજી એનો મેળ નથી આવતો હુકમ વગર અમારી મેલડી હલે નહીં પથ્થર પાર મારી છૂટે મારી મેલડી જો ને ગેબની ગોલી મારી મેલડી ગેબની ગોલી બાપા ગેબની ગોલી ગોળે છૂટીને જો એકવાર હાબા લેરા ડુંગર ને હલાવવું નહીં તો ઉગતા પોર ની આજ નાગ બાપાની મેલડી ન હોય બાબા હાલો મારી બાયુ રે હાલો મારી બેનુ રે મેલડીને વધાવાને
હજી ભુવા જાજા છે પણ મારી મેલડીને ઘડીક વાર મનાવી લો પછી બીજા ભુવા મારો બાપલો રાઈટ ટૂકીને વેહ જાજા આટલે કહવું પડે મારો બાપલો. અને મારા હાવડનું હૈયાનો હાર કહેવાય. જો કે આ ગીત મને ખુદને એટલું વાલું છે અને બહુ યુટ્યુબ ની અંદર મારું ગીત પાવરફુલ મારો બાપલો કાંઈ નો ઘટે એવું માતાજીને દયાથી. પણ કેવું બાપે કેવું બાપે કોઈ મંગાવો કોઈ મંગાવો માયું કોઈ મંગાવો શું મંગાવો દાદા મંગાવો દાદા એ ઘુઘરિયા રમાના બાજો સુરવીર છે મારો બાપલો જાયલો જલાઈને રોયકો રોકાય નહીં બાપ. એનો ધ્યાય એક જ છે કે મરી ઈ મોત એનું ઉજળું હોવું જોઈએ. ઈ સુરવીર કહેવાય બાપ. અકબર જેવા અકબરને કહી દે કે સલામની આશા બીજે રાખજે, સલામ કરે ઈ બીજા ઈ આ નહીં બાપ. સલાય બીજો કાંઈ વિચાર હોય તો પૂગિયા ઢોલ વાગે છે આવતો રે મેદાનમાં કારણ ઢોલ જ્યાં વાગે
મારો બાપલો કેવું પડે કેવું એ જરા માથા પડે અડધીના ભીખા બાપા એ મારા ભીખા બાપા રમવાને આવો ફરમાઈશ આવી ગઈ છે જે આ બાજુ ઉભેલા બધા મિત્રોને મારો બાપલો નમ્ર વિનંતી રાવણદેવનો દીકરો છો માતાજીને માનતા હોય એટલા બેસી જજો મારો બાપલો હેઠા બેસી જાવ જ્યાં જગ્યા મળે ત્યાં મારો બાપલો બેસી જાવ હેઠા બેસી જાવ ભાઈ આ ભાઈ જે ભુવાને બેહારવાનો હોય મારો બાપલો સાહેબ મને કોઈની ખબર નથી જેને બેહવાનું હોય કાળા ખેતર વચ્ચે ખીજડી એમાં યવરા હવડી ડાયર અને માલીપા ઝૂલે મારો વીર ખેતલો ભાઈ વીર કેટલી ક્રોડ દેવું ફતે ફતે ઉભી કે વીર ખેતલો ખીજડાની ડાયરે ડાયરે પીલા બંધાણા એક મારો વીર ખેતલો ઝૂલે છે ને મારી માતાજી એમ કહેવાય છે મારો બાપલો હીરની દોરીએ હિંચકો હાકીને મારા વીર ખેતલાને મારો બાપલો નીંદરને આધીન કરે પણ ઈ માતાજી મારા વીર ખેતલાને હુવરાવતી પણ કેવી બાપે હાલા લુલુ હાલા લાલા પોઢો મારા ખેતલ બાળા રે હાલા લુલુ હાલા લાલા પોઢો મારા ખેતલ બાળા રે એક દી માવલ હુતો હુતો માતાજીને કેવો મેં મારી અધરી રાતે કફરા મોર બોલે છે મારી તારા પામકા લેવા મારી જો તું પામકા નહીં દે તો મારી નહીં તારી પડી જાય હો મારી જેની મારી મનસાગરી મોવાય આજ મારા માવલના રૂવાડે રૂવાડે વહી ગઈ કેવા મીડી મારા માવલ મારી સામે કોઈ પામકા લેવા આવે
નારિયેળ જો બે ભરવા દઉં ને તો મારા માવલ હું મનસાગરી મોમાઈ નો હોય બાબા. મોછો તારે મોરબી મારી વાલા વાલા લાગ્યા માં મોછો મારા ભોરુડા ભરવાડના મોસો મોરબીના કોઠાવરી મોસો સાહેબ આખા વિશ્વની માલિપા બે જ ડેરા એવા છે જે ધાબરીયા ધૂણે બે બે મારા ભરવાડમાં પૂજાય મારા ભરવાડમાં એક વકાતરના મઢડાનો આયુનો આગેવાન વીર ખેતલો ધાબરિયા ધૂણે ને બીજી મારી મસો ધાબરિયા ધૂણે બાપા મારી મસો એમ કે દાદા મારા ભરવાડ દાદા મારા ભરવાડ જેથી કરની દેવ જવાબ ન દે તેથી મારી મસોના ઓયડા લગી આવી દેજે બાપ આવી દેજે બાપ હે જેથી તારી કરની દેવ જવાબ ન દે તેથી મારી મસોના ઓયડા લગી આવી દેજે તારી 72 પેઢીના વેદ ઉકેલી તારા હાથમાં નો આપું તો ધરતી માથે હું કારી ભૂરી મસો નહીં બાબા અધરાયત આવે એક મોધરાયત આવે ને પછી આવે પરભાય અધરાયત મધરાયત ને પછી પરભાય હજી આપણે અધરાયત નથી કોઈ ગયા પણ
પણ મારી મેલડીની જો વાત કરીને સાહેબ, મારી ભાંગતી રાતનો ગજર કહેવાય હો. મારો પરભાતનો પોર થાય ત્યારે મારી સામે બેહી જા બા. હે પરભાતનો પોર થાય ને પછી મારી સામે બેહી જા. ધરતી માથે તારી 72 પેઢીના વેદ નો ઉકેલું તો ધરતી માથે આજ હું મેલડી નો કેવો બાપા, મેલડી નો કેવો બાપા. મારી મચ્છો માં મેલડી લાડ લડાવે. મારી ઉગતાની મેલડી લાડ લડાવે. બનીજા વગર પૈસાનો વકીલ માતાજીનો વકીલ બનવાનું રાવણદેવ કે પણ સાહેબ બનવું પડે, આને વકીલે બનવું પડે, બધું બનવું પડે. કોઈ નોધારો માણા હોય અને એને જેલમાં નાખી દીધો હોય માતાજીના વિશ્વાસુ માણાને, ત્યારે એ માતાને બેઠો બેઠો કે માડી કોઈ પૈસા વાળાને જેલમાં નાખશે તો પૈસાથી વકીલ રાખીને છૂટી જાય. મારી મેલડી ધરતી માથે આજ હું નિર્દોષ માણા, મને જેલની માલિપા નાખ્યો છે, મારી પાસે રૂપિયો નથી મારી વકીલ રાખવાનો. એટલે મારી તને કહું છું કેવું કે બની જા મારો વગર પૈસાનો મારી મેલડી મારો વકીલ તું તો બની જા. મેલડી જેવો જેનો વકીલ હોય ને એને પછી કોર્ટે ધક્કા બકા નો ખાવા પડે. એકવાર મારી મેલડી જેનો વકીલ બની જાય એને કોર્ટે ધક્કો ન હોય. જાજા મારા દીકરા આધરી રાત નો ગજર બને, મેઘલી રાત બને. જેલના હરિયા તોડી જો બહાર નો લઈ આવો ને તો ધરતી માથે હું મેલડી નો
થોડું સાંભળો તો મજા આવી છે ભાઈ અને આ તો મેલડી છે બાપ મેં કીધું ને મારો બોલવાનો ધ્યેય વાતડિયું વિગ તાળિયું પછી જણ જણ જહુ કે જેડા જેડા માનવી બાપ હેડી હેડી વાતો તમે સાંભળો તમે જાણો મજા આવે સાહેબ હકીકતની વાત કરું નકર કોઈ પણ રાવણ દેવું હોય કોઈ પણ કલાકાર હોય મજા નહીં આવે બોલવાની મજા નહીં આવે ગ્રહણ કરો થોડુંક તો બહુ મજા છે મારો બાપલો જો તમે થોડુંક અહીં લગી આવો ને જાણી જાવ ને તો આ રતી જગો નકર ખોટો ઉજાગરો તમારે મારે બીજું કાંઈ નથી.